नमस्ते विद्यार्थी मित्रों, श्री नवसर्जन विद्यालय ऑनलाइन एजुकेशन में आपनु हार्दिक स्वागत है। अत्यारे धोरण बे नी अंदर सरल अंग्रेजी भाग बे नी अंदर आपणे जोईशुं पेज नंबर 34 अंदर यूनिट नंबर 70। एमां आपणे शुं जोईशुं तो के सगा वहालाना अंग्रेजी उच्चार अने गुजराती अर्थ वाँचवाना छे। तो बधाए साथे साथे वाँचतुं जवानुं छे। शुं लखुं छुं अहींया? फाधर, फाधर एटले पिता, मधर एटले माता, ब्रधर एटले भाई, डॉटर एटले पुत्री, अंकल एटले काका, सन एटले पुत्र, नेव्यू एटले भत्रीजो, नीस एटले भत्रीजी, आंट एटले काकी, कजिन एटले पितराय, सिस्टर एटले बहन, ग्रैंडफाधर एटले दादा, ग्रैंडमधर एटले दादी, ग्रैंडसन एटले पौत्र, ग्रैंडडॉटर एटले पौत्री। तो हवे आपणे शुं जोईशुं? यूनिट 71 अंदर જોઈશું જે ઉપરના નામ આપ્યા છે એમાં આપણે શું આપ્યું છે, ઇંગ્લિશ અંગ્રેજી ઉચ્ચ નીચે સગા વહાલા અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ લખો। તો આપણને ઇંગ્લિશની અંદર ઉચ્ચાર આપી દીધો છે અને ગુજરાતીમાં અર્થ લખવાનો છે। તો અહીંયા આપણને જે રીતે આપ્યું છે એ રીતના જોતું જવાનું। શું આપ્યું છે? નીસ એટલે શું થાય? ભત્રીજી। તો અહીંયા આન્સરની અંદર શું આવશે? નીસ એટલે ભત્રીજી, સન એટલે પુત્ર, આંટ એટલે કાકી, પછી આપ્યું છે નેવ્યુ, નેવ્યુ એટલે ભત્રીજો, અંકલ એટલે કાકા, કઝિન એટલે પિતરાય, ડોટર એટલે દીકરી પુત્રી, ફાધર એટલે પિતા, બ્રધર એટલે ભાઈ, મધર એટલે માતા, સિસ્ટર એટલે બહેન, ગ્રેન્ડસન એટલે પૌત્ર, ગ્રેન્ડડોટર એટલે પૌત્રી, ગ્રેન્ડફાધર એટલે દાદા, ગ્રેન્ડમધર એટલે દાદી। હવે આપણે યુનિટ નંબર 72 એની અંદર શું આપ્યું છે? સગાવાલાના નામની સામે અંગ્રેજી ઉચ્ચાર લખો। તો અહીંયા આપણે ગુજરાતીમાં નામ આપી દીધું છે તો આપણે ઇંગ્લિશની અંદર ઉચ્ચાર લખવાના છે। અહીંયા શું આપ્યું છે પહેલાં? તો કે માતા, માતા એટલે કે ઇંગ્લિશમાં શું કહેવાય એને? મધર। પિતા તો કે ફાધર, દાદા તો કે ગ્રેન્ડફાધર, દાદી તો કે ગ્રેન્ડ મધર, પછી શું આપ્યું છે? કાકા એટલે કે અંકલ, પછી શું આપ્યું છે? ભાઈ, ભાઈ એટલે કે બ્રધર, કાકી, કાકીને શું કહેવાય? આંટ, પૌત્ર એટલે કે ગ્રેન્ડસન, પૌત્રી તો કે ગ્રેન્ડ ડોટર, બહેન એટલે કે સિસ્ટર, પુત્રી એટલે કે ડોટર, ડોટર, પછી પુત્ર એટલે કે સન, ભત્રીજો તો કે નેવ્યુ એટલે ભત્રીજો, ભત્રીજી એટલે કે નીસ, પિતરાય એટલે કે કઝિન। આવી રીતના બધાએ સાથે સાથે એક વખત વાંચવાના છે, લખતું જવાનું છે અને બધાએ બોલતું જવાનું છે।